બળે મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રે વાયર પુરાય રણછોડ દી સોના નાહી ડોળે દ્વારકામાં દીવા બળે હરિ સોના નાહી ડોળે દ્વારકામાં દીવા બળે દેસુ યોરડા દેસુ મેડી ના મોલર ભુરાય રણછોડ દી સોના નાહી ડોળે દ્વારકામાં દીવા બળે હરિ સોના નાહી ડોળે દ્વારકામાં દીવા બળે મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ